नमस्कार मित्रों, हूँ योगी राज, आप सर्वेनु हार्दिक स्वागत करूँ छूँ। मित्रों, आपनी अपेक्षा मुजब विडियोस छे अमे लावीए छीए, तेमज अमारी यूट्यूब चैनल योगी राज योगी ऑफिशियल ने लाइक शेयर अने सब्सक्राइब करवा बदल आप सौनो खूब खूब आभार। मित्रों, डिस्प्ले पर तमे जोई रह्या छो, धोरण चौथों छे, पर्यावरण विषय छे। ऑगस्ट मंथ में जे एकम कसोटी लेवानी छे तेनुं सोल्यूशन आपेलुं छे। 27-28 ऑगस्ट दरमियान तमे एकम कसोटी आपवाना छो, तेज एकम कसोटीनुं सोल्यूशन छे हाल अमे लावीए छीए। तो मित्रों, एकम कसोटी तमे आपेली छे, तेमज एकम कसोटी नोटबुकमां तमे जवाब पण लखेला छे। तो જોઈએ આપણે એકમ કસોટી છે, આપણે સોલ્યુશન સ્ટેપ બાય સ્ટેપ જોવા જઈ રહ્યા છીએ। તમામ ધોરણનું સોલ્યુશન છે અમે સ્ટેપ બાય સ્ટેપ મૂકીએ છીએ। તો શરૂઆત કરીએ મિત્રો, પ્રશ્ન પહેલો આપણે લઈએ। નીચે આપેલ પ્રાણીઓનું કોષ્ટકમાં બંધબેસતી વિગત પ્રમાણે વર્ગીકરણ કરો। તો મિત્રો, આપણે જોઈએ કોષ્ટક છે કે જેમાં ડિસ્પ્લે ઉપર તમે જોઈ રહ્યા છો, કાન દેખાતા હોય તેવા પ્રાણી અને કાન ન દેખાતા હોય તેવા પ્રાણી। તો મિત્રો, અહીં તમારે कान देखाय छे तेवा प्राणी क्या छे, तमने ऑप्शन में उपर आपेला छे काउंस में साचा जवाब। तो आपणे वर्गीकरण करिए, कान देखाता होय तेवा प्राणी जोईए, सिंह, उंदर, घोड़ो, गाय छे, घेटू छे, बराबर, तेओना कान आपणे जोई शकीए छीए। ज्यारे कान न देखाय तेवा प्राणी में तो के पोपट, देडको, घुवड़, हंस अने गरोड़ी, तो आजे प्राणीना कान छे आपणे जोई शकता नथी। प्रश्न बीजो आपणे जोईए मित्रों, मांग्या मुजब जवाब लखो। रेलवे स्टेशन विशे 3-4 वाक्य छे ते लखो। तो मित्रों, अहीं जे डिस्प्ले पर पेपर छे तेमां वाक्य लखेला नथी, तो हूँ तमने जणावी दऊं के रेलवे स्टेशन विशे आपणे 3-4 वाक्य कई रीते लखी शकीए। तो विशे आपणे एवुं कही शकीए के रेलवे स्टेशन में घणी बधी गाड़ीओ छे अवर जवर करती होय छे, बराबर, तेमज रेलवे स्टेशन में जे रेलवे पोलीस छे ते पोतानी फरज छे निभावती होय छे। त्यारबाद आपणे एम कही शकीए के रेलवे स्टेशन में जे अलग अलग राज्यनी गाड़ीओ छे ते पण अवर जवर करती होय छे, तेमज जे साफ सफाई करता कर्मचारीओ छे ए पण जोवा मळे छे, तेमज जे बार गामथी के बीजा राज्यमांथी जे मुसाफरो आवे छे तेओनी अवर जवर छे थती जोवा मळे छे। त्यारबाद आपणे जोईए तो रेलवे स्टेशन ऊपर तमे जाओ तो माइकमां जे एनाउंसमेंट थाय छे ते सांभळवा मळे छे आपणने, के कई गाड़ी छे, केटला वागे आवशे, बराबर छे, कई गाड़ी क्यारे उपड़शे। तो आ रीते आपणे 3-4 वाक्य छे रेलवे स्टेशन विशे लखी शकीए। बीजो प्रश्न जोईए मित्रों, आपणे उड्डन खटोलानी मुसाफरी करवा माटे तमारे क्या स्थळनी मुलाकात छे ते लेवी पड़े। तो के प्रश्न बीजामां जवाब आपेलो छे पर्वतीय स्थळ, बराबर। तमे उड्डन खटोलाने आपणे डोली पण कही शकीए, के गिरनार पर्वत तमे चढ़वा गया होय तो त्यां पण आ उड्डन खटोला छे, एवी रीते पावागढ़ छे, आबू अंबाजी छे, तो आ बधी जग्याए जे पर्वतीय विस्तार छे के अमुक मोटी उमरना माणसो छे, तमारा दादा दादी छे, तो ए चाली न शके एटला माटे एवने उड्डन खटोलामां बेसाડીને ડાયરેક્ટ દર્શન કરી શકે એટલા માટેની વ્યવસ્થા હોય છે। ત્યારબાદ આપણે જોઈએ પ્રશ્ન બીજો, હોળીમાં મુસાફરી કરવા માટે તમારે કેવા સ્થળે જવું પડે। તો હોળીમાં મુસાફરી કરવા માટે નદી કાંઠે, દરિયા કિનારે, તળાવમાં, બરાબર, તો આ જગ્યાએ આપણે જઈએ તો હોળીમાં મુસાફરી કરવા મળે। ત્યારબાદ આપણે જોઈએ પ્રશ્ન ત્રીજો જોઈએ આપણે મિત્રો, નીચેના પ્રશ્નોના જવાબ આપો। તો તેમાં છે, મધમાખી ઉછેર દરમિયાન કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની હોય છે। તો જોઈએ આપણે, સૌ પ્રથમ તો મધમાખી ડંખ ન મારે તેની આપણે કાળજી રાખવી જોઈએ। તેમાંય રાણી માખી છે, રાણી જે માખી છે ઈંડા મૂકે છે, મોટાભાગની કામદાર માખીઓ હોય છે, બરાબર, જે રસનો સંગ્રહ કરે છે। ત્યારબાદ આપણે જોઈએ, મધમાખીઓ છે કીડીની જેમ સાથે રહે છે અને સાથે કામ કરે છે, મધ બનાવવા ફૂલોમાંથી રસ છે મધમાખી એકઠો કરે છે। તો આ થયું મધમાખીનું જે ઉછેર દરમિયાન આપણે ધ્યાનમાં રાખવાની બાબતો છે। ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈએ આપણે, રક્ષિત ગામમાં કઈ કઈ સારી બાબતોનો સમાવેશ થાય છે। તો રક્ષિત ગામમાં લોકો વૃક્ષો અને પ્રાણીઓનું રક્ષણ કરે છે, ગામ લીલુંછમ હોય છે, પ્રાણીઓના શિકારની મનાઈ હોય છે, જો શિકાર કરવામાં આવે તો એ બદલ સજા પણ થઈ શકે છે, પક્ષીઓ છૂટતી વૃક્ષ પર ફળ છે, દાણા છે, ખાઈ શકે છે, ચરી શકે છે, બરાબર, તો આ રીતનું રક્ષિત ગામ છે તે આપણે કહી શકીએ। ત્યારબાદ આપણે જોઈએ પ્રશ્ન ચોથો, નીચેના પ્રશ્નોને જવાબ આપો। જૂથમાં રહેતા ચાર પ્રાણીઓના નામ છે લખવાના છે આપણે મિત્રો। તો ડિસ્પ્લે ઉપર તમે જોઈ રહ્યા છો જૂથમાં રહેતા ચાર પ્રાણી છે, ઘેટા છે, હાથી છે, વાંદરા છે, તેમજ હરણ છે, તો આ પ્રાણીઓ છે તે જૂથમાં રહે છે। બીજો પ્રશ્ન જોઈએ મિત્રો આપણે, રાણી મધમાખીનું કાર્ય જણાવો। તો રાણી મધમાખીનું કાર્ય છે ઈંડા મૂકે છે રાણી મધમાખી, બરાબર। ત્યારબાદ ત્રીજો પ્રશ્ન જોઈ, હાથીનું બચ્ચું કેટલા વર્ષ પછી ટોળું છે છોડી દે છે। તો હાથીનું બચ્ચું 14-15 વર્ષ પછી ટોળું છે તે છોડી દે છે। ચોથો પ્રશ્ન જોઈ, સિપાઈ કીડીનું કાર્ય જણાવો। તો કે દરની રક્ષા કરે છે, દેખભાળ રાખે છે, બરાબર, તેને આપણે સિપાઈ કીડી કહી શકીએ। ત્યારબાદ પાંચમો પ્રશ્ન જોઈએ આપણે, તમારા ઘરમાં કુલ કેટલા સભ્યો રહે છે, તમારા ઘરમાં એક દિવસમાં અંદાજિત કેટલા લીટર દૂધ વપરાય છે। તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે તમારે
તમારી જાતે આપવાનો રહેશે, બરાબર છે? કારણ કે હું તો ન કહી શકું કે તમારા ઘરમાં કેટલા સભ્યો રહે છે, બરાબર? ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈએ આપણે, તમારી શાળા તમારા ઘરથી કેટલી દૂર આવેલી છે, તમે શાળાએ કઈ રીતે જાઓ છો, તો આ પણ તમારી જાતે જવાબ આપવાનો રહેશે, બરાબર? તમે શાળાએ તમારા ઘરથી કેટલી દૂર છે, 1 કિલોમીટર 2 કિલોમીટર, બરાબર? તમે શાળાએ કઈ રીતે જાઓ છો, ચાલીને સાયકલમાં? તો આ તમારી રીતે જવાબ છે તે તમારે લખવાનો રહેશે. ત્રીજો પ્રશ્ન જોઈ, તમને ઘરેથી શાળાએ જતા અંદાજિત કેટલો સમય, ત્રીજો પ્રશ્ન છે મિત્રો આપણે, તમને શાળાએ જતા અંદાજિત કેટલો સમય લાગે છે? તો તમે શાળાએ જ્યારે ઘરેથી નીકળો ત્યારે તમારે સમયનું અવલોકન કરવાનું રહેશે, બરાબર? અથવા તો તમે અવલોકન કરેલું પણ હોય એવું પણ બને, 10 મિનિટ 15 મિનિટ, બરાબર? સીધું તમારે ઘરેથી સ્કૂલે જ જવાનું, વચ્ચે તમે ક્યાંય રાહ જુઓ કોઈ તમારા મિત્રની બહેનપણીની, તો એ વાત અલગ છે, બરાબર? સીધા તમે ઘરેથી સ્કૂલે જાઓ એ સાચો સમય. તો સારું મિત્રો, આટલું રાખીએ. આશા રાખું કે મેં જે આપેલી માહિતી છે આપને સમજાણી હશે, તેમજ આવી જ એજ્યુકેશનને લગતી, ટેકનોલોજીને લગતી, તેમજ ગુજરાત એજ્યુકેશન પોલિસીને લગતા વિડીયો છે અમે લાવીએ છીએ, તેમજ તમામ ધોરણ 3-12ના એકમ કસોટી સોલ્યુશન અમે લાવવાના છીએ સ્ટેપ બાય સ્ટેપ. સારું મિત્રો, હાલ આપનું તેમજ આપના પરિવારનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.